हेलो फ्रेंड्स, તમારું બધાનું સ્વાગત છે કિચકુક ગુજરાતી ચેનલમાં। આજે આપણે બનાવીશું કારેલાની એક સરસ મજાની વાનગી। જો તમે કારેલા નહીં ભાવતા હોય ને તોય પણ તમે આ વાનગી આરામથી બનાવીને ખાઈ શકો છો અને એક પ્લેટ નહીં પણ બે પ્લેટ તમે આરામથી ખાઈ શકો છો। એટલી ટેસ્ટી બને છે અને બનાવવી એકદમ ઈઝી છે। તો ચાલો નાના અને મોટા બધાને જ ભાવે તેવી કારેલાની આ નવી વાનગી બનાવવાનું શરૂ કરીએ। તેના માટે અહીંયા મેં થોડા કારેલા લીધા છે। તમને જેટલા જોઈએ એટલા કારેલા લેવાના। એને ધોઈને કોરા કરીને પછી એની આવી રીતે સ્લાઇસ કરી લેવાની। અહીંયા ખાસ એકદમ કડક કારેલા હોય ને એ લેજો અને જો એકદમ ઓછા બિયાવાળા મળે તો બેસ્ટ છે, નહીંતર પછી જે મળે એ કડક કડક કારેલા લેજો અને એને આવી રીતે ગોળ કે થોડાક લંબગોળ કાપી લેજો, જેથી થોડીક સ્લાઇસ મોટી થાય। જો નાના નાના હોય તો લંબગોળ કાપજો અને મોટા મોટા કારેલા હોય ને તો પછી ગોળ કાપશો ને તોય સરસ થશે। આવી રીતે મીડિયમ સાઇઝની સ્લાઇસ કરી લેવાની। તો મેં અહીંયા 6 થી 7 કારેલા લીધા હતા, એની આવી રીતે સ્લાઇસ કરીને તૈયાર કરી લીધી છે। તમે જોઈ શકો છો મેં આવી રીતે લાંબી લાંબી થોડી કાપી છે અને જો બી વધારે પડતા હોય ને તમારે તો પછી થોડાક બી કાઢી લેજો, જેથી ખાવામાં મજા આવે। અને જો કૂણા કૂણા બી હોય તો પછી કાઢવાની જરૂર જ નથી, આવી રીતે બસ એને રાખી દેજો। પછી તેમાં થોડુંક ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું, અડધી ચમચી કે પછી જોઈએ એ પ્રમાણે લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું, 2 થી 3 ચપટી જેટલું ગરમ મસાલો, 2 થી 3 ચપટી જેટલું હળદર ઉમેરી દેવાની અને ખાસ મેઇન વસ્તુ આમાં ઉમેરજો 1 ચમચી જેટલો આમચૂર પાવડર। જો આમચૂર પાવડર ના ભાવતો હોય કે પછી સૂટ ના કરતો હોય તમને તો એની જગ્યાએ તમારે અહીંયા થોડોક લીંબુનો રસ ઉમેરી દેજો, જેથી થોડી કડવાશ પણ ઓછી થઈ જશે। અને હવે આને આપણે હાથેથી આવી રીતે ચોળી લેવાનું છે। આવી રીતે હાથેથી ચોળશો એટલે મીઠામાંથી થોડું થોડું પાણી છૂટું પડશે। આપણે આમાં પાણી ઉમેરવાનું નથી, બસ આવી રીતે હાથેથી ચોળી લેવાનું છે। અને ચોળી લીધા પછી આને આપણે 10 થી 15 મિનિટ આમનામ રાખી દેવાનું। જો લીંબુ ઉમેરવું હોય તો 10 મિનિટ જ રાખજો, નહીંતર 15 મિનિટ આવી રીતે રાખી દેજો। હવે 15 મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો થોડા થોડા કારેલા આપણા ભીના થઈ ગયા હશે, એમાંથી પાણી છૂટું પડ્યું હશે। મીઠું ના ખાસ નાખજો એટલે પાણી આરામથી છૂટું પડી જાય, જલ્દી પડી જાય। પછી આમાં ઉપરથી આપણે બાઇન્ડિંગ માટે ચોખાનો લોટ અને ચણાનો લોટ ઉમેરવાનો છે। તો 1 ચમચી ચોખાનો લોટ અને ચણાનો લોટ જરૂર હોય એ પ્રમાણે ઉમેરવાનું। જેટલું પાણી છૂટું પડ્યું હશે કારેલામાંથી એટલી જરૂર પડશે, એટલે 1-2 ચમચી ઉમેરતું જાજો અને મિક્સ કરતા જાજો। અને ખાસ ધ્યાન રાખજો એક કારેલું ભેગું ના રહેવું જોઈએ, બધું છૂટું છૂટું પડેલું હોવું જોઈએ અને બધામાં આવી રીતે લોટ ચડેલો હોવો જોઈએ। જેટલો લોટ ચડેલો હશે એટલું જ આ ક્રિસ્પી બનશે અને ખાવામાં મજા આવશે। એટલે ખાસ બધા કારેલામાં આગળ પાછળ બંને બાજુ લોટ ચડેલો હોવો જોઈએ। તો જરૂર જણાય તો હજુ તમે ચોખાનો લોટ ચણાનો લોટ ઉમેરી દેજો, જરૂરી નથી। મેં આવી રીતે ટોટલ આને કવર કરવામાં 4 ચમચી ચણાનો લોટ અને 4 ચમચી ચોખાનો લોટ ઉમેર્યો છે। તમને જેટલી જરૂર જણાય એટલો ઉમેરજો અને સરસ કવર આવી રીતે કોટ થઈ જાય ને ત્યાં સુધી આપણે એને ઉમેરતું રહેવાનું છે। બસ તો આપણા કારેલા હવે આવી રીતે તૈયાર થઈ ગયા છે અને આપણે એને તળી લેવાના છે। તો મેં અહીંયા તળવા માટે તેલ ગરમ કર્યું હતું। મીડિયમ ગેસ ઉપર તેલને ગરમ કરવાનું અને એમાં સમાય એટલા કારેલાની સ્લાઇસ અત્યારે ઉમેરી દેવાની। આ રીતે કારેલાની ચિપ્સ તળવાથી એકદમ ટેસ્ટી બનશે, ક્રિસ્પી પણ બનશે અને આને તમે એરટાઇટ ડબ્બામાં 7 થી 8 દિવસ સુધી રાખી પણ શકો છો, એટલે જ્યારે પણ ખાવાની ઈચ્છા થાય તો તમે ભોજન સાથે એને સર્વ કરી શકો છો, જમવામાં સર્વ કરી શકો છો। તો મેં આટલી સમાણી છે તો આટલી એને ઉમેરી દીધી છે અને હવે એને આપણે તળવાના છે મીડિયમ ગેસ ઉપર। થોડીક તળાય એટલે એને ફેરવી લેજો અને ફેરવતા ફેરવતા થોડીક ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને તળી લેવાની છે। તો તમે જોઈ શકો છો થોડી ગોલ્ડન કલરની થઈ જાય ને ત્યાં સુધી આપણે એને તળી લેવાની છે। આમાં 5 થી 7 મિનિટ લાગશે, ડિપેન્ડ્સ કે તમે તેલમાં કેટલી ચિપ્સ એકસાથે ઉમેરી છે। તો બસ આ ચિપ્સ બનીને તૈયાર થઈ ગઈ છે, આપણે એને નિતારીને બહાર લઈ લઈએ અને આ રીતે જ બીજો બેચ પણ આપણે એને તળી લેવાનો છે। તો જોઈ શકો છો એકદમ ક્રિસ્પી કારેલાની ચિપ્સ બનીને તૈયાર થઈ ગઈ છે। આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે અને
તમે આને 7 થી 8 દિવસ રાખી પણ શકો છો અને છોકરાઓને મોટાને બધાને જ ખૂબ જ ભાવશે. તો ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો તમે એન્જોય કરો આ કારેલાની ચિપ્સ. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય. થેન્ક યુ. જય શ્રી કૃષ્ણ.